નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય ગણિત ગમત. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 10 દસમો અને સોમો ભાગમાં અલગ અલગ પ્રકારના દાખલાઓ વિશે સમજૂતી મેળવી રહ્યા છીએ. આજે આપણે પ્રશ્ન 21 નીચેના કોષ્ટકમાં અમદાવાદ શહેરનું 3 દિવસનું તાપમાન દર્શાવે છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો એ વિશે સમજૂતી મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિથી આખો જ વિડીયો જોજો કે જેથી કરીને તમને આ દરેક પ્રશ્નનો જવાબ કેવી રીતે ગણતરી કરીને આપવાનો છે તેની સમજ પડી જાય. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે. તમે જોઈ શકો છો અહીંયા આપણને અલગ અલગ વાર આપેલા છે: સોમ, મંગળ, બુધ. મહત્તમ તાપમાન ને ન્યૂનતમ તાપમાન. મહત્તમ એટલે વધુમાં વધુ ને ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછું તાપમાન આપેલું છે. હવે આના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છીએ. તો પહેલો પ્રશ્ન છે આપણો, કયો દિવસ સૌથી ગરમ છે? તો વિદ્યાર્થી મિત્રો, જે દિવસનું તાપમાન વધારે હોય એ દિવસ ગરમ હોય. એટલે કે વધારેમાં વધારે તાપમાન કોનું છે તો જોઈ લઈએ આપણે મહત્તમમાંથી. અહીંયા તમે જોઈ શકો છો 35.4 છે, 35.8 છે અને 35.7 છે. અહીંયા 35.8 એ વધારે છે. તો જવાબમાં આવશે આપણે આગળ મંગળવાર. બરાબર છે. ચાલો બીજો દાખલો આપણે જોઈએ. સોમવારના મહત્તમ અને ન્યૂનતમ તાપમાન વચ્ચેનો તફાવત કેટલો થાય? તો બાળકો, જ્યારે પણ આપણે તફાવત શોધીએ ત્યારે બાદ બાકી કરવાની હોય. તો સોમવાર એટલે વિદ્યાર્થી મિત્રો આ રહ્યો સોમવાર, એનું મહત્તમ એટલે વધુમાં વધુ અને ઓછામાં ઓછું. આ બંને વચ્ચેનું તાપમાન કેટલો તફાવત ધરાવે છે એ આપણે શોધીશું. તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો, આપણે સૌથી પહેલા મહત્તમ એટલે વધારેમાં વધારે જે તાપમાન છે એના લખી દઈશું. તો 35.4 બરાબર છે, ઓછા વિદ્યાર્થી મિત્રો બાદબાકી કરવાની છે એટલે 23.9. વિદ્યાર્થી મિત્રો 23.9 અને 35.4. મહત્તમ 35.4, ન્યૂનતમ 23.9. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે દાખલો કરો મતલબ કે બાદબાકી કરો તો મોટી સંખ્યા ઉપર લખવાની છે. તો હવે આપણે બાદબાકી કરીશું. અહીંયા પણ એ પહેલા લખી દઈએ 35.4 મહત્તમ તાપમાન અને 23.9 છે ન્યૂનતમ તાપમાન. બરાબર છે. તો ચલો 4 માંથી 9 આપણે બાદ કરીશું તો નહીં જાય, એટલે બાજુમાંથી આપણે લઈ લઈએ દશક. તો 5 માંથી 1 દશક લઈએ છીએ એટલે ત્યાં વધશે 4 અને આ જે 4 છે એની જગ્યા થઈ જશે 14. હવે 14 માંથી 9 વિદ્યાર્થી મિત્રો બાદ કરવાના છે આપણે. તો 9, 10, 11, 12, 13 અને 14 કેટલા વધે છે? 5. હવે વિદ્યાર્થી મિત્રો દશકના સ્થાને દશાંશ ચિહ્ન છે એટલે દશકના સ્થાને દશાંશ ચિહ્ન મૂકી દઈએ. એકમ દશક. હવે 4 માંથી 3 જાય તો 1 અને 3 માંથી 2 જાય તો 1. એટલે કે સોમવારના મહત્તમ અને ન્યૂનતમ તાપમાન વચ્ચેનો તફાવત 11.5 છે. હવે ત્રીજો દાખલો, બુધવારના મહત્તમ અને ન્યૂનતમ તાપમાન વચ્ચેનો તફાવત જણાવો. તો વિદ્યાર્થી મિત્રો ઉપર દાખલો કર્યો એ જ પ્રમાણે કરવાનો છે, તમે સમજી ગયા છો. શું કરીશું આપણે? બુધવારનું જોઈ લઈએ. તો બુધવારનું મહત્તમ તાપમાન છે 35.7. તો લખી દઈએ 35.7. આ કયો છે? મહત્તમ છે વિદ્યાર્થી મિત્રો, મહત્તમ તાપમાન. અને ન્યૂનતમ 23.5 એટલે કે 23.6 છે વિદ્યાર્થી મિત્રો. 23.6 લખી દઈએ અને લખી દઈએ ન્યૂનતમ તાપમાન. ચલો વિદ્યાર્થી મિત્રો બાદ બાકી કરીએ. હવે 7 માંથી 6 જાય તો 1, દશાંશ ચિહ્ન દશકના સ્થાને છે એકમ દશક, તો દશાંશ ચિહ્ન અહીંયા મૂકી દઈએ. 5 માંથી 3 જાય તો 2 અને 3 માંથી 2 જાય તો 1 એટલે કે 12.1. તો વિદ્યાર્થી મિત્રો બુધવારના મહત્તમ અને ન્યૂનતમ તાપમાન વચ્ચેનો તફાવત 12.1 છે. આવો તમે જવાબ લખશો. હવે વિદ્યાર્થી મિત્રો સોમવારનું ન્યૂનતમ તાપમાન બુધવારના ન્યૂનતમ તાપમાન કરતાં વધારે છે કે ઓછું છે અને કેટલું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલું એ પણ આપણે અહીંયા શોધવાનું છે. તો શું કરીશું? તો કે સોમવારનું ન્યૂનતમ તાપમાન કયું છે જોઈ લઈએ. ન્યૂનતમ તાપમાન આ 23.9 અને બુધવારનું ન્યૂનતમ કેટલું છે વિદ્યાર્થી મિત્રો? 23.6. તો હવે વધારે છે કે ઓછું અને કેટલું એ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલાં તો કેટલું છે આપણે શોધી લઈએ. તમે અહીંયા જુઓ છો 23.9 અને 23.6 એટલે કે સોમવારનું અહીંયા વધારે છે. એટલે સોમવારનું ન્યૂનતમ તાપમાન બુધવારના ન્યૂનતમ તાપમાન કરતાં ઓછું છે, પણ કેટલું ઓછું છે એ આપણે શોધીએ. તો બંનેમાંથી મોટી સંખ્યા કઈ છે વિદ્યાર્થી મિત્રો? 23.9. તો અહીંયા લખી દઈએ આપણે 23.9 ન્યૂનતમ તાપમાન. ન્યૂનતમ તાપમાન લખી દઈશું -23.6. બરાબર છે. આ ક્યાંનું છે? બુધવારનું છે વિદ્યાર્થી મિત્રો. ખરેખર આવી રીતે લખવાનું આપણે બુધવારનું. બરાબર છે. અહીંયા લખવાનું હતું સોમવારનું. હવે બાદ કરીએ વિદ્યાર્થી મિત્રો. 9 માંથી 6 જાય તો 3, દશાંશ ચિહ્ન 3 માંથી 3 જાય તો 0, 2 માંથી 2 જાય તો 0.
તો 0.3 આ જે માપ છે તાપમાન છે એ ઓછું છે, બરાબર છે। તો જવાબમાં તમે શું લખશો અહીંયા કે સોમવારનું ન્યૂનતમ તાપમાન, અહીંયા વિદ્યાર્થી મિત્રો આવી રીતે લખવાનું છે આપણે કે સોમવારનું ન્યૂનતમ તાપમાન બુધવારના ન્યૂનતમ તાપમાન કરતાં કેટલું ઓછું છે વિદ્યાર્થી મિત્રો? 0.3 સેલ્સિયસ ઓછું છે। તો આ થઈ ગયો તમારો જવાબ। હવે પાંચમું જોઈએ વિદ્યાર્થી મિત્રો કે મંગળવારના મહત્તમ તાપમાન અને બુધવારના ન્યૂનતમ તાપમાન વચ્ચેનો તફાવત કેટલો છે? તો મંગળવારના મહત્તમ ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? જોઈ લઈએ આપણે મંગળવારનું મહત્તમ, અહીંયા જોઈ લઈએ, મહત્તમ છે મંગળવારનું 35.8 અને બીજું શું કીધું છે આપણને? બુધવારના ન્યૂનતમ, એટલે બુધવારનું ન્યૂનતમ કેટલું છે? 23.6। તો એ બંને વચ્ચેનો તફાવત કેટલો છે? તો તફાવત શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો। તો અહીંયા આપણે બાદબાકી કરવાની તમને ખબર જ છે કે 23.8 સેલ્સિયસ ક્યાંનું છે? મંગળવારનું, માઇનસ બુધવારનું ન્યૂનતમ કેટલું છે બાળકો આપણી પાસે? 23.6 સેલ્સિયસ ક્યાંનું છે? બુધવારનું ન્યૂનતમ। બાળકો જ્યારે આપણે તફાવત શોધવાનો ત્યારે બાદ કરીશું, એટલે 8માંથી 6 જાય તો 2, 5માંથી 3 જાય તો 2 અને 3માંથી 2 જાય તો 1, તો 12.2 આ એનો તફાવત છે। તો તમે જવાબ કેવી રીતે લખશો બાળકો કે મંગળવારના મહત્તમ તાપમાન અને બુધવારના ન્યૂનતમ તાપમાન વચ્ચેનો તફાવત 12.2 સેલ્સિયસ છે। તો વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયા આપણા 5 દાખલા। તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ચોક્કસ તેમાં સમજ પડી ગઈ હશે। તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે તમારા વિદ્યાર્થી મિત્રો સાથે આને શેર કરજો કે જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો લાભ લઈ શકે। તો મળીશું નવા વિડીયો સાથે, આવજો।